लेक्चर नी शुरुआत अपने प्रार्थना दी करीशु ओ गॉड गाइड मी प्रोटेक्ट मी इल्यूमाइन द लैंप ऑफ माय हार्ट एंड मेक मी अ ब्रिलियंट स्टार थाउ आर द माइटी एंड पावरफुल हे ईश्वर मेरा मार्गदर्शन कर मेरी रक्षा कर मेरे हृदय दीप को प्रदीप कर दे और मुझे एक दैदीप्यमान सितारा बना दे तू शक्तिशाली तथा बलशाली है गुड मॉर्निंग विद्यार्थी मित्रों निरंजन स्कूल नी डीएलएस मींस डिस्टेंस लर्निंग सिस्टम में तमारू स्वागत छे विद्यार्थी मित्रों तमे धोरण 9 मा गणित नो छे अभ्यास करी रह्या छो लर्निंग विथ म्यूजिक कॉन्सेप्ट साथे ए खरेखर गणित छे एनो व्यवस्थित तमने अभ्यास करावी रह्या छे અને વિદ્યાર્થી મિત્રો આપણી આ નિરંજન સ્કૂલની ડીએલએસ સિસ્ટમ છે ને રાજકોટને પણ સમગ્ર ગુજરાતમાં ધૂમ મચાવી રહી છે કારણ કે બેસ્ટ વેથી એ વિડીયો આપણે પ્રિપેર કરીએ છીએ માઇક્રો પ્લાનિંગથી એ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે અને આપણું માઇક્રો પ્લાનિંગ છે ને એ તો જબરજસ્ત છે અને જો વિદ્યાર્થીઓ ખરેખર આ માઇક્રો પ્લાનિંગથી છે તમે મહેનત કરશો તો ખરેખર નવમું ધોરણ છે ને એ રમતા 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 આવડી જશે તમારે ખરેખર કોઈ જ બાબતનો પ્રશ્ન નહીં થાય અને ખરેખર વાલીશ્રીઓના અને વિદ્યાર્થીઓના અભિપ્રાય પણ સરસ રીતે આવી રહ્યા છે અને એનો ઉત્સાહથી છે એ બમણા ઉત્સાહથી છે મને કામ કરવાની છે એ મજા આવી રહી છે તો ખરેખર તમારો અવનવો સપોર્ટ રહ્યો તો ખરેખર એ આપણી ડીએલએસ સિસ્ટમ છે એ ધ ટોપેસ્ટ લેવલની આપણે બનાવી શકશું તો ખરેખર આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 4 છે આપણે ભણવાનો છે તો લેટ્સ સ્ટાર્ટ અવર વર્ક અમૃતમ તો વિદ્યા નિરંજન સ્કૂલ એન્ડ રોલાસર પ્રેઝન્ટ્સ આ યુનિક વે ટુ લર્ન મેજિક ઓફ મેથેમેટિક્સ ગણિતના જાદુ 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 ધોરણ 9 ગણિત પ્રકરણ 13 પૃષ્ઠફળ અને ઘનફળ સ્વાધ્યાય 13.1 ના એક્ઝામ્પલ નંબર 4 એક ડબ્બામાં 9.375 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ રંગી શકાય તેટલો રંગ છે એટલે ડબ્બામાં કલર આપ્યો છે ભાઈ પણ કેટલું ક્ષેત્રફળ 9.375 મીટર સ્ક્વેર જેટલું ક્ષેત્રફળ રંગી શકાય એટલો છે 22.5 સેન્ટીમીટર ગુણ્યા 10 સેન્ટીમીટર ગુણ્યા 7.5 સેન્ટીમીટર માપની કેટલી ઈંટો આ ડબ્બાના રંગથી રંગી શકાય તો ભાઈ એક ઈંટ છે ને એની સાઈઝ આપી છે 22.5 સેન્ટીમીટર 10 સેન્ટીમીટર એટલે લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ ભાઈ આ આવી રીતે આપ્યું ને એટલે લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ સમજો લંબાઈ છે 22.5 સેન્ટીમીટર પહોળાઈ છે એ 10 સેન્ટીમીટર અને ઊંચાઈ છે ને એ 7.5 સેન્ટીમીટર તો ખરેખર છે એ આપણે દાખલાને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ અહીં ડબ્બામાં 9.375 ક્ષેત્રફળ રંગી શકાય તેટલો રંગ છે જે કુલ ક્ષેત્રફળ એનું ગણી શકાય અહીં એક ઈંટની લંબાઈ L પહોળાઈ B અને ઊંચાઈ H આપેલ છે જે દ્વારા એક ઈંટનું પૃષ્ઠફળ એ મળી શકશે ઓકે શું મેળવવાનું છે સૌ પ્રથમ ઈંટનું પૃષ્ઠફળ મેળવીશું ત્યારબાદ કુલ પૃષ્ઠફળ ધ્યાનમાં લઈ ત્રિરાશિ મૂકવાથી રંગથી રંગાતી ઈંટોની સંખ્યા મળશે તો કયા સૂત્ર એપ્લાય થશે તો લંબ ઘનનું કુલ પૃષ્ઠફળ એટલે કે એક ઈંટનું કુલ પૃષ્ઠફળ એ બરાબર 2 કૌંસમાં LB પ્લસ BH પ્લસ HL આ સૂત્ર તમે જાણો છો કુલ પૃષ્ઠફળનું LB પ્લસ BH પ્લસ HL ઓકે તો ઉપરોક્ત સૂત્ર પરથી એક ઈંટનું કુલ પૃષ્ઠફળ મળશે ને આમ કુલ પૃષ્ઠફળને એક ઈંટના પૃષ્ઠફળ વડે ભાગવાથી રંગથી રંગાતી ઈંટોની સંખ્યા મળશે બરાબર ઓકે તો એ ઈંટોની સંખ્યા છે એ ખાસ તમારે મગજમાં બેસાડવાની છે ઓકે તો તમારે હવે દાખલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ સરસ મજાનું ચિત્ર છે એમાં 3 ચિત્રો આપ્યા છે ભાઈ એક પહેલા એક ઈંટ આપી છે પછી ઘણી બધી ઈંટો આપી છે કેટલી છે ખબર નથી બાજુમાં ટ્રેક્ટર ઇમલ્સનનો છે એ એશિયન પેન્ટ છે ને એનો ડબ્બો આપ્યો છે આ ડબ્બામાં એટલો જ રંગ છે કે આ બધી ઈંટોને રંગી શકાય અને કેટલી ઈંટોના ક્ષેત્રફળને રંગી શકાય તો 9.375 મીટર સ્ક્વેર ક્ષેત્રફળને રંગી શકાય ઈંટોને ફરતી પર હવે આ ઈંટો છે ને એની લંબાઈ એટલે અહીંથી અહીંયા સુધીની છે લંબાઈ છે 22.5 સેન્ટીમીટર આ એની પહોળાઈ છે પહોળાઈ 10 સેન્ટીમીટર છે અને આ એની ઊંચાઈ છે આ ઊંચાઈ છે એ 7.5 સેન્ટીમીટર છે
ખરેખર આપણે એને નિર્દેશ કરી શકતા હતા, પણ તમને તો ખ્યાલ આવી જ જાય કે આ ખરેખર લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ કઈ કહેવાય. એટલે આ ઈંટની બાબત આપી છે અને એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ ઈંટ માટે લંબાઈ L બરાબર 22.5 સેન્ટીમીટર, પહોળાઈ B બરાબર 10 સેન્ટીમીટર અને ઊંચાઈ H બરાબર 7.5 સેન્ટીમીટર. અને તમને એનું કુલ ક્ષેત્રફળ આપ્યું છે, એ જો ડબ્બા પાસે જ આપ્યું છે. આ ડબ્બામાં એટલો જ કલર છે કે 9.375 મીટર સ્ક્વેર. અને આ બધી ઈંટોને છે ને બધી બાજુ ફરતી કોર રંગવાની છે ભાઈ. આ આ કેટલી ઈંટો છે ને ખબર નથી, મને નથી ખબર આમાં કે એમાં ગણાય એમ જ નથી. તો એ કોણ ગણીને દેશે? તો એ હમણાં દાખલો ગણીને દેશે. બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો, આ બધી તમારે આકૃતિ દોરવાની નથી, માત્ર એક જ આકૃતિ ઈંટની દોરવાની છે. આ ખાસ મગજમાં બેસાડજો. ઓકે, તો એ ખાસ તમારે મગજમાં બેસાડવાનું રહેશે. ઓકે, પેલા ખાસ તમારે દાખલો છે આપણે આગળ સમજીએ. તો પેલા તમારે છે એ એક ઈંટનું તમારે કુલ પૃષ્ઠફળ મેળવવાનું થશે. તો એનું સૂત્ર 2LB + BH + HL. હવે એલ બી એચ તમે જાણો છો, એલ બરાબર 22.5 સેન્ટીમીટર, બી બરાબર 10 સેન્ટીમીટર અને એચ બરાબર 7.5 સેન્ટીમીટર. હવે એની કિંમત મૂકીએ, જો સરસ મજાની કિંમત મૂકી છે અને નિશાની પણ વ્યવસ્થિત, બે ના બે એમ નામ, એલ બરાબર 22.5, બી બરાબર 10 પ્લસ બી બરાબર 10, એચ બરાબર 7.5, એચ બરાબર 7.5 અને એલ બરાબર 22.5. હવે આ 22.5 નો 10 અરે ગુણાકાર કરો એટલે ખબર પડી જાય, 22.5 ગુણ્યા 10 કરો એટલે 225. પછી 10 નો 7.5 અરે ગુણાકાર કરો એટલે 75, કારણ કે મીંડું પોઈન્ટ નીકળી જાય એટલે 10 વડે ગુણો એટલે એ બરાબર. પણ 22.5 નો 7.5 અરે ગુણાકાર કરીએ એટલે ગુણાકાર આવશે 168.75. ગુણાકાર છે ખાસ તમારે કરવાના રહેશે અને 225 ગુણ્યા પેલા 75 કરવાના, પોઈન્ટ પછી 3 આંકડા મૂકવાના. આવું તમે નાના ધોરણમાં 5, 6, 7માં ભણી ગયા છો એટલે તમને પોઈન્ટવાળા ગુણાકાર આવડવા જોઈએ. સરસ, તો વ્યવસ્થિત છે. આપણે એક ગુણાકાર લખીએ છીએ, જો ભાઈ ફરીથી આપણે સમજાવીએ છીએ પણ ખરો. 22.5 નો 10 અરે ગુણાકાર કર્યો, 225 આવ્યા. 10 નો 7.5 અરે ગુણાકાર કર્યા, 75 આવ્યા. 7.5 નો 22.5 અરે ગુણાકાર કર્યા, 168.75 જવાબ આવે. હવે આ બધાનો પેલા અંદર છે ને સરવાળો થાય, ખાસ યાદ રાખજો. આ ત્રણેયનો સરવાળો કરવાનો છે. સરવાળા તો તમને આવડે છે, તેમાં તો તમારી માસ્ટરી જોઈ. તો સરવાળો થશે એ 468.75 અને બે તો એમનેમ છે જ, અને એ 468.75 ગુણ્યા બે કરો એટલે તમારે જવાબ આવશે 937.5 સેન્ટીમીટર સ્ક્વેર. કારણ કે બધામાં સેન્ટીમીટરમાં આપ્યા છે અને આપણે હવે એને મીટરમાં કન્વર્ટ કરવાનો છે. તો મીટરમાં કન્વર્ટ કરવા માટે 10,000 વડે ભાગવાનો. તમને પ્રશ્ન થાય કે સાહેબ, એક મીટર બરાબર તો 100 સેન્ટીમીટર થાય, તો શું કામ તમારે 100 વડે 10,000 વડે ભાગવાના? ભાઈ, એક મીટર બરાબર 100 સેન્ટીમીટર થાય, પણ એક મીટર સ્ક્વેર બરાબર 100 સેન્ટીમીટર સ્ક્વેર થાય. આ ખાસ યાદ રાખજો, આ તમારે મગજમાં બેસાડવાનું છે. બરોબર, એટલે એ તમારે એ મગજમાં બેસાડવાનું રહેશે. તો ખાસ તમારે એ અહીંયા તમારે છે ને સ્ક્વેર છે લખવાનો થોડોક મિસ્ટેક થઈ ગઈ છે, તો આપણે અહીં લખી નાખીએ ફટાફટ. તો સેન્ટીમીટર સ્ક્વેર થશે, એક મીટર બરાબર 10,000 સેન્ટીમીટર સ્ક્વેર. સેન્ટીમીટર પછી અહીંયા સ્ક્વેર કરવાનો થશે. તો એ ફટાફટ છે સુધારો પણ કરી નાખીએ. વેરી ગુડ, જો ફટાફટ આપણે એમાં માસ્ટરી છે ભાઈ આપણી. બરાબર, અને ફટાફટ છે જો એ સુધારો થઈ ગયો અને વ્યવસ્થિત છે તમારે એડજસ્ટમેન્ટ પણ થઈ ગયું. ઓકે, તો આ ખાસ તમારે મગજમાં બેસાડવાનું કે ભાઈ 937.5 છે અને આપણે 10,000 વડે ભાગ્યા એટલે 10,000 વડે શું કામે, કારણ કે એક મીટર બરાબર 100 સેન્ટીમીટર, તો એક મીટર સ્ક્વેર બરાબર 10,000 સેન્ટીમીટર સ્ક્વેર. આ ખાસ તમારે મગજમાં બેસાડવાનું છે. તો તમારે ભાગાકાર થતાં તમારે એ અહીંયા આખા આંકડા તો ગણો તો 937 થાય અને 10,000 છે એટલે 4 આંકડા પછી પોઈન્ટ આવે એટલે એ આ તો 5 તો ગણાય નહીં, કારણ કે એ તો પોઈન્ટ છે એટલે 1, 2, 3 અને એક વધારાનું મીંડું એડ કરવું પડે એટલે 0 અને પછી પોઈન્ટ, કારણ કે 0.5 છે તો એ તો એમનેમ જ લખવાના થાય. આ આ પોઈન્ટથી આ 3 આંકડા ખાસ જોવાના. આ 3 આંકડાને તમારે 10,000 વડે ભાગ્યા એટલે તમારે 0.0937 થશે. જો આ ભાઈ આ બધી બાબતો ખાસ યાદ રાખજો. જો કદાચ તમારે 1,000 વડે ભાગવાનું થાત ને તો તમારે 9375 થાત, 0.9375 થાત. આ ખાસ યાદ રાખજો. તો એ તમારે લક્ષમાં રાખવાનું રહેશે. તો આ મીટર છે એ આવ્યું, એ એક ઈંટનું પૃષ્ઠફળ આવ્યું, મીટર સ્ક્વેર સેન્ટીમીટર સ્ક્વેરમાંથી મીટર સ્ક્વેર થઈ ગયો. હવે તમારે છે એ 83 મૂકવાની છે કે 0.0 9375 મીટર સ્ક્વેર
ક્ષેત્રફળ રંગી શકાય તેટલા રંગથી રંગાતી ઈંટોની સંખ્યા એક છે, કારણ કે એક ઈંટમાં આટલું ક્ષેત્રફળ છે આવે છે. તો તમારું ટોટલ ક્ષેત્રફળ રકમ આપ્યું છે 9.375 મીટર સ્ક્વેર. ક્ષેત્રફળ રંગી શકાય તેટલા રંગથી રંગાતી ઈંટોની સંખ્યા કેટલી? તો 83 નો નિયમ છે ભાઈ, આ જે રકમ હોય ને એનો એક એરે ગુણાકાર થાય અને આને વડે ભાગાકાર થાય. તો આ ભાગાકાર છે આપણે વ્યવસ્થિત જો આપ્યો છે 9.375 ગુણ્યા 1 ભાગ્યા 0.09375, અને આનું સાદરૂપ આપીએ ને એટલે જવાબ છે તમારો 100 આવશે. પણ વિદ્યાર્થી મિત્રો, એ 100 કેવી રીતે આવે એ તમને કહું છું. પહેલાં છે ને બધાના પોઈન્ટ છે ને એ આપણે દૂર કરવાના હોય છે. જો ખરેખર આની તમારે ગણતરી છે ને એ વ્યવસ્થિત તમારે ચોપડામાં છે વ્યવસ્થિત કરવાની હોય છે. પહેલાં તમે એ ચોપડાની અંદર છે એ તમારે પોઈન્ટ દૂર કરો, એટલે પહેલાં 93.75 આવે, બરોબર 93.75 આવે, અને એના છેદમાં તમે 1000 લખી શકો, બરોબર. અને તમારે છેદમાં એ 4 આંકડાઓ છે, એટલે તમારે એ પણ તમારે 93.75, પણ એ 93.75 ની અંદર પોઈન્ટ પછી 4 આંકડા થાય એટલે છેદમાં 10000 આવે. આ ખાસ યાદ રાખો, બરોબર. આ 10000 તમારે એ લખવાના હોય છે, બરોબર. એટલે 1, 2, 3, 4 અને 5 ભાઈ 10000 ની 5 આંકડાઓ છે, બરોબર. ફરીથી આ 1, 2, 3, 4 અને 5 એટલે ટોટલ છે તમારે 100000 લખવાના થશે, બરોબર. એટલે છેદમાં લાખ આવ્યા, પણ છેદનો છેદ છે અંશમાં જાય, એટલે 1,00,000 કરો એટલે 100 જવાબ આવે, બરોબર. પણ આની ગણતરી છે એ વ્યવસ્થિત તમારે કરવી પડશે, અને એ તમારે બરાબર તમારો જવાબ છે એ 100 આવશે. ખાસ યાદ રાખજો જવાબ 100. અને તેથી આપણે કહી શકાય કે ડબ્બાના રંગથી રંગાતી ઈંટોની સંખ્યા છે એ 100 મળશે. તો ખરેખર આ બાબત છે આપણે કહી શકીએ. તો આપણે જે કલરનો જે ડબ્બો હતો ને એ ડબ્બોમાંથી તમે 100 ઈંટ છે ને રંગી શકો. તો આના પછી છે એ આપણે ઈંટોને રંગવાનું કામ છે તમારે કરવાનું છે, અને આવા 3 દાખલાઓ છે ને એ તમને આપ્યા હશે હોમવર્કમાં, અને તમારે ખાસ 1/4 કલાકના ટાઈમમાં છે આપણી માઇક્રો પ્લાનિંગ સિસ્ટમથી છે ગણવાના રહેશે. પણ વિદ્યાર્થી મિત્રો, આ પોઈન્ટની બાબત છે ને એ ખાસ મગજમાં બેસાડજો. આ ફરીથી સમજાવું છું, 9.375 છે એને પોઈન્ટ દૂર કરી એટલે છેદમાં 1000 આવે, ગુણ્યા 1 નો કઈ પ્રશ્ન નથી, પણ છેદમાં તમારે પોઈન્ટ પછી છે એ 5 આંકડા છે એટલે 9.75 લખાય, અને છેદમાં છે ને એ પાછા 1,00,000 લખાય, અને છેદનો છેદ તમારે અંશમાં વયો જાય એટલે સાદરૂપ તમારું છે એ 9.75 ઉડી ગયા, એટલે 1,00,000 છેદમાં તમારે 1,000 આવે. 1,00,000 ભાગ્યા 1,000 કરો એટલે 3 મીંડા નીકળી જાય, એટલે તમારે 100 આવે. ખાસ યાદ રાખજો. આની છે ને હું વર્કિંગ નોટ કરીને મૂકી દઈશ, અત્યારે આમાં નથી લીધું, કારણ કે મોસ્ટ ઓફ છે બધા હાઈ લેવલના વિદ્યાર્થીઓ અને બધા જોતા હોય છે, એટલે નાનું સાદરૂપ છે એ હું તમને એક્સ્ટ્રા કરી અને હું તમને આપી દઈશ, એટલે જેથી કરીને કોઈને ખ્યાલ ન આવ્યો હોય તો એ સમજી શકાય. ઓકે, તો આપણે અહીં આપણો લેક્ચર પૂરો કરીએ છીએ. નમસ્કાર, અસ્તુ, હેવ એ નાઇસ ડે.